સૌ પ્રથમ આ બોટલને આપણે કલર કરી દઈશું। કલર થોડો લાઇટ લાગે છે તો આપણે અંદર બીજો ઓરેન્જ કલર છે એ એડ કરી દઈશું અને એડ કર્યા પછી થોડો ફેવિકોલ એડ કરું છું જેથી કરીને પાણીમાં ભીંજાય તો પણ કલર સુકાય નહીં। બોટલને કલર કરી લીધું છે, તે સુકાય ત્યાં સુધી આ ડબ્બો છે વેસ્ટ જ છે, તૂટી ગયું છે એનું ઉપરનું ઢાંકણું, તેથી મેં ઉપયોગમાં લીધું છે। તેની આ જે વચ્ચેની કિનારી છે તે આપણે કાઢી નાખીશું। કટરના ઉપયોગ વડે તેને કટિંગ કરી દઈશું। આ એક મોટો ડબ્બો છે, એની અંદર આપણે નાનો ડબ્બો ફિટ કરવાનો છે જ્યાં પક્ષીઓને નાખવાના દાણા મૂકીશું। અને આ બીજો એક નાનું ઢાંકણું છે જે બોટલનું ઢાંકણું છે। એટલે હવે આને એક હોલ પાડવાનો છે, અહીંયા એક હોલ પાડવાનો છે અને ત્રીજો છે તે આપણે અહીંયા હોલ પાડીશું, બરાબર। તો ત્રણેયને એક જ જગ્યાએ હોલ પાડવાના છે। અહીંયા આપણે એક હોલ પાડ્યું છે, સળંગ 3માં હોલ પાડ્યું છે, ડબ્બામાં થઈને મોટા ડબ્બામાંથી પાસ કરવાનું છે। હવે અહીંયા આપણે સ્ક્રૂ લગાવી દઈશું, આવી રીતે સ્ક્રૂ ફિટ કરી દઈશું। મિત્રો આમાં થોડી ભૂલ હતી, મેં પહેલાં સ્ક્રૂ નીચે દર્શાવેલો પણ નીચે કોઈને વાગી જાય એ પ્રોબ્લેમ થાય એના માટે મેં ફરી છે ને ઉપર લઈ લીધું છે, એટલે બહારલી સાઈડના બદલે અંદરલી સાઈડ રાખ્યું છે જેથી કોઈને વાગે નહીં કે કોઈ અડચણ ના થાય। હવે આ જે માર્ક દર્શાવ્યું છે આ નિશાન ત્યાં આપણે એક હોલ પાડી દઈશું સ્ક્વેરમાં। આપ જોઈ શકો છો અહીંયા આપણે હોલ પાડી દીધો છે જ્યાંથી પક્ષીઓના દાણા એકઠા કરી નીકળી શકે। આ કલર થોડો મેં વધારે કર્યો છે, નીચે બ્રાઉન છે, ઉપર ઓરેન્જ રાખ્યો છે। હવે આ જે દાણા છે તે દાણા આપણે આની અંદર ભરી દઈશું। આમાંથી દાણા આપણે આની અંદર નાખી દઈશું। આપ જોઈ શકો છો આ રીતે આપણે બંધ કરી દીધું છે। આપ જોઈ શકો છો હવે તૈયાર થઈ ગયું છે। હવે હું આને ઊંધો કરીશ એટલે જે દાણા છે તે બહાર પ્રેસ થશે। આ આપણો પક્ષીઓ માટેનો પાણી પીવા માટે જેમ હોય છે તેમ ખાવા માટેનો એક જાર તૈયાર થઈ ગયો। પક્ષીઓ અહીંયા જાર કરી લઈ શકે છે। હવે એને આપણે એક જગ્યાએ બાંધી દઈશું।